તો તમે વિચારો કે આટલે કરંટ લોકેશન પર જો તમે માર્કર મૂકી દીધું તો માર્કર્સ ડોટ એડ બીજી વાર લખી દઉં, ત્રીજી વાર લખી દઉં તો ઓટોમેટિકલી એડ થઈ જશે. ઓકે, લાઈક અડાજણ રાંદેર. ઓકે, ને કરવાનું શું છે, આપણે ખાલી આ લેટિટ્યુડ લોંગિટ્યુડ બદલવાના છે ને જોવા આવતો. ઓકે, તો મારે આટલે કતારગામ અડાજણ લેટલોંગ અડાજણના લેટિટ્યુડ લોંગિટ્યુડ મળી. સો એ અડાજણના લેટિટ્યુડ લોંગિટ્યુડ એટલે પાસ કરી દો. એટલે ખાલી તમારે પેલું નવું કોડિંગ કરવાનું કામ છે જ નહીં, બીકોઝ તમે માર્કર તો ઓલરેડી હા એમાં ખાલી એડ કરવાના છે. સો એક કરંટ લોકેશન પર માર્કર આવશે અને બે માર્કર અલગ અલગ જગ્યાએ આવવા જોઈએ. થઈ ગયું. સો આ રીતે તમે મલ્ટિપલ માર્કર્સ બતાવી શકો. બરાબર, હવે ખાલી આપણે આને ડાયનેમિક કરવાનું છે. ઓકે, જે રીતે કેમ સ્વિગીની અંદર શું હોય, સ્વિગીમાં એલો આગળ ચાલતો હોય તો આપણને બતાવે કે આગળ જાય છે. બરાબર, તો એ કઈ રીતે થાય એ વસ્તુ કરવાની છે. એના માટે આપણે આમાં ફાયરબેઝ છે. ઓકે, સો ફાયરબેઝ પરથી આપણે ફાયરબેઝ પરથી ડેટા લાવશું. ઓકે, જો એની અંદર લોજિક શું હોય, સ્વિગીમાં જે લોકેશન ટ્રેકિંગ થાય ને એ કઈ અઘરી વસ્તુ નથી, બહુ ઇઝીલી બનાવવું હોય. જો તમને આ ખ્યાલ આવી ગયો હોય અને ફાયરબેઝ ખબર હોય તો. જો સ્વિગી વાળાએ શું કર્યું છે, બે એપ બનાવી છે. એક યુઝરની એપ જે આપણે યુઝ કરીએ છીએ ઓર્ડર આપવા માટે, અને એક પેલા એમ્પ્લોય માટે જે ડિલિવરી કરવા જાય એના માટે આઈડિયા બનાવેલી હોય. બરાબર, બે એપ એ લોકોએ નોર્મલી ક્રિએટ કરેલી હોય. હવે આટલે આ લોકોએ શું બનાવવું હોય તે સમજવું બહુ ઇઝી છે. આનું જે કરંટ લોકેશન છે તે ગેટ કરો. ફોર એક્ઝામ્પલ આપણે એક ઓર્ડર આવ્યો, આ ઓર્ડર આવ્યો, આ પર્સન લઈને આવે છે ને ગૂગલ મેપ પર આનું કરંટ લોકેશન એટલે એને આ મળી ને એને એ આપણું કરંટ લોકેશન પણ એક્સેસ કરતું હોય એટલે આપણને એમ બતાવી દે તમે આટલે જો ને પેલો ડિલિવરી વાળો આટલે. હવે આ તો ગાડી ચલાવતો હોય, આ લોકોએ લોજિક ખાલી સિમ્પલ શું લખેલું હોય કે દર 5 સેકન્ડે યા 10 સેકન્ડે આનું જે કરંટ લોકેશન છે એ અપડેટ થઈ જાય ફાયરબેઝમાં. ઓકે, આ જે મેપ પર બતાવલું હોય ને એ ફાયરબેઝ માંથી બતાવલું. હવે થયું શું, આટલેથી પહેલું એનું લેટલોંગ આટલે હોય, 10 સેકન્ડમાં ઓબ્વિયસલી થોડું તો આગળ ખઈશો હશે, થોડું આગળ ખઈશું એટલે એનું લેટિટ્યુડ લોંગિટ્યુડ બદલાઈ ગયું, લેટિટ્યુડ લોંગિટ્યુડ બદલાયું એટલે ઓટોમેટિકલી એ આટલે આવી જશે. એટલે આપણને એવું લાગશે કે એમ્પ્લોય ખસે છે, બટ એકચ્યુઅલી એનું લોકેશન ખસે છે. એટલે આટલેથી હવે હટી ગયો ને આટલે આવી. પછી આટલેથી પાછું થોડુંક આગળ જાય 10 સેકન્ડ રહીને એના લેટિટ્યુડ લોંગિટ્યુડ પાછા ફાયરબેઝ પર ચેન્જ થયા એટલે પાછું આટલે આવી ગયું, પછી પાછું આટલે આવી ગયું, આવી રીતના. ઓકે, રોડ મેપ તો મેં ગૂગલ મેપ પરથી આવવાનો જ છે, નહીં તો રોડ પર જ આવવાનો છે. રોડ પર જેમ જેમ એમ તેમ આવતો હોય તેમ તેમ એના લેટિટ્યુડ લોંગિટ્યુડ બદલાયા કરશે. પહેલા તો પણ આપણે સ્પીડમાં જોતા હતા કે પહેલા એક કામ કરવાનું ત્યાંથી ત્યાં આપણે સુધી એક વે બની જાય, વે બની જાય. એ વે બનવા માટે ઓનલાઈન એ તમારે પેડ પરચેસ કરવું પડે, બટ આ તમે ટ્રેક કરી શકો કે પહેલા આટલે હતો, પછી આટલે આવ્યો, પછી આટલે આવ્યો, પછી આટલે આવ્યો. એટલે એ લોકોએ તમે આટલે કારનો સિમ્બોલ મૂક્યો, એ લોકોએ બાઇકનો સિમ્બોલ, નાની એક બાઇકનો સિમ્બોલ મૂકી દીધો છે. બરાબર, તમારું જે રીતે આટલે કાર ખસે છે એ રીતે એ લોકોએ બાઇક ખસાવલી. બસ, તો આપણે શું કરીએ અત્યારે આ સેમ વસ્તુ બનાવવાની છે સ્વિગી જેવી. ઓકે, ડાયનેમિક લોકેશન કઈ રીતે થાય તે ચેટ એપ ઓકે, તો ચેટ એપમાં આપણે એટલે ફાયરસ્ટોર ડેટાબેઝમાં એક ઓર કલેક્શન બનાવી દઈએ લોકેશન. ઓકે, અને એક ઓટો આઈડી બનાવી દઈએ કે ફોર એક્ઝામ્પલ ઓકે પ્રમોદ સોરી નહીં પર્સન ડિલિવરી બોય જે છે એનું નામ ડિલિવરી બોય, ડી બોય ફ્રોમ આ ડિલિવરી કરવા આવવાનો છે,
અત્યારે કરંટ લેટિટ્યુડ લોંગિટ્યુડ છે 27.1 સમથિંગ આપણે કરી દઈએ. લેટિટ્યુડ આ છે અને લોંગિટ્યુડ 72 છે. 10 સેકન્ડે આપણે અપડેટ કરાવ્યા કરશું. એટલે અત્યારે આપણે મેન્યુઅલી આટલે અપડેટ કરશું, બટ એ તો નોર્મલી અપડેટની ક્વેરી મારેલી અપડેટ જે રીતે આપણે ફાયરબેઝમાં શીખાતા હતી. ચલો, તો આનો જે ડેટા છે એ ડેટા આપણે લાવવાનો છે ઇનિટ સ્ટેજ પર. એટલે કોડિંગ આટલે આની પર કરીએ આપણે આટલે. ઓકે, તો આપણે શીખા હતા અવેઇટ ફાયરબેઝ firestore ડોટ ઇન્સ્ટન્સ ડોટ કલેક્શન લોકેશન નામના કલેક્શનમાંથી ડોક આઈડી, ઓબ્વિયસલી જે પર્સન લોગિન હશે એ લોકો લોજિક આટલે લખ્યા જ હશે. આ ડોક આઈડી નો ડેટા જે ડિલિવરી કરવા આવવાનો છે એની ડોક આઈડી એનો ડેટા ગેટ કરું અને ડેટા ગેટ થઈ જાય પછી ઓકે એસી અને આટલે ડોક્યુમેન્ટ મળશે. ઓકે, આપણું કરંટ લોકેશન વાળું જે કોડિંગ છે તે, અને આપણે ખાલી માર્કર એડ કરવાનો છે. આ બધું કોડિંગ અત્યારે આપણે કમેન્ટમાં મૂકી દઈએ, આનું કોઈ કામ નથી. ઓકે, કઈ વસ્તુ રહી ગઈ? ના, આનો રહી ગયો, આ ફાયરબેઝમાં રહી ગયો, આ માર્કરનું છે. ઓકે, ને આ જગ્યા પર લેટિટ્યુડ લોંગિટ્યુડ એમ્પ્લોયના લાવવાના છે. તો ઓબ્વિયસલી એ તો સ્ટ્રિંગમાં છે ને આપણે ડબલ આટલે એકચ્યુઅલી જો ડબલ એક્સેસ કરીએ તમે કંટ્રોલ કરીને જોવું ને તો આમાં ડબલની વેલ્યુ હોય. ઓકે, તો ઓબ્વિયસલી ડબલ ડોટ પાસ ડોક્યુમેન્ટમાંથી શું ગેટ કરવાનું છે? લેટિટ્યુડ ને બીજું લોંગિટ્યુડ. ઓકે, ને માર્કર ને સેટ સ્ટેટ કરેલું છે એટલે ઓબ્વિયસલી આટલે એડ થતું જ જશે. સો પહેલી વાર જોઈએ કે માર્કર આવે છે કે નહીં એ પોઝિશન પર. એ છે તો જે કાર છે એ પર્ટિક્યુલર આ પોઝિશન જે ડાયનેમિક છે ત્યાંથી આવવું જોઈએ. મેં નથી જોયું, યુઝ નથી કર્યું આજ સુધી. ક્યાં નહીં જોવું પડશે. આ ચેટ એપ જ છે ને? હા, પણ આ ચેટ એપ વાળું જ છે ને? એરર આવી છે. get location કરી એક આઇકન બન્યો. રેન્ડમ કઈ લખી દીધું છે આપણે. તે આઇકન જે છે એ એકચ્યુઅલી આમાં કરી દઈએ.
કાર આપણે કાર લાવવાની. ઓકે, સો અત્યારે પેલો આટલે કોડિંગ શું કર્યું હશે કે એના લેટિટ્યુડ લોંગિટ્યુડ આટલે બદલી નાખ્યા. એનું લેટિટ્યુડ લોંગિટ્યુડ ને જે ડિલિવર કરવા આવવાનું છે એનું લેટિટ્યુડ લોંગિટ્યુડ નાખી દે. પછી શું કરે, પેલાનું 10 સેકન્ડે અપડેટ કર્યા કરે. તો આપણે પણ 10 સેકન્ડે અપડેટ કરે તો આપણે પણ આ જે કોડિંગ છે એ 10 સેકન્ડે કોલ થવું જોઈએ. ઓકે, okay, so run code every 5 seconds flutter. એના માટે કોડિંગ આવે છે જે ઓલરેડી આવતી તમે સ્પ્લેશ સ્ક્રીન બનાવવા માટે યુઝ કરેલી ડિલે વાર. ફ્યુચર ડિલેટ કેવું કઈ આવે છે. ટાઈમર ના ના, ટાઈમરમાં તો શું થાય, અમુક ટાઈમ પછી એવરી 5 સેકન્ડે કોલ કરવાનું છે. ડિલેમાં તો અમુક ટાઈમ પછી રન થાય. રન કોડ એવરી 5 સેકન્ડ ફ્લટર. એના માટે ટાઈમર એ આવશે. ટાઈમર પીરિયોડિક આઈડિયા. ઓકે, સો ના ના, આ ડાયનેમિક છે. આઈડિયા એટલે લોકો કોડિંગ આપવાનું છે. ઓકે, so every 10 સેકન્ડ આ કોલ થયા કરે. ઓકે, જોઈએ હમણાં આ કાર્ડ આટલે છે બરાબર. હવે 10 સેકન્ડે કોલ થાય છે તો મેં આટલે બદલી નાખી. ધારો કે મેં આટલે કરી નાખી 28, એટલે પેલો 10 સેકન્ડ આગળ આવ્યો એટલે 10 સેકન્ડમાં ખસી લેટિટ્યુડ લોંગિટ્યુડ. તો આપણે આ કાર્ડ પણ ખસી જોવી જોઈએ આટલે. ખસી મેં નહીં જોયું, પાકિસ્તાનમાં ગઈ. ઓકે, સો એ આ રીતે બનાવેલું હોય. પણ એ લોકોનું આટલું સ્મૂથલી એટલા માટે ચાલે કેમ કે એ લોકો ઝૂમ વધારે રાખેલું હોય બરાબર. પ્લસ આ જે ઇમેજ છે ને બહુ નાની આટલી યુઝ કરે 32x32. આ રીતે સ્વિગી ટ્રેકિંગ જે બનાવેલું હોય તે સિમ્પલ ફાયરબેઝમાં યા એઝ તમારું ધારો કે આગળ શીખશું આપણે એપીઆઈ થી પણ આ થાય. એ લોકો એપીઆઈ બનાવે છે, એ લોકો ફાયરબેઝ નથી યુઝ કરી. બટ એમાં કન્સેપ્ટ સેમ જ હોય. પેલામાં એપીઆઈ થી ડેટાબેઝમાં બધું અપડેટ થતું હશે, આની અંદર આપણે ફાયરબેઝમાં અપડેટ કર્યું ભાઈ. તો આ જે પર્સન છે એ પર્સન એમ આવતો હોય આગળ એવું તમને લાગ્યા કરશે આટલે બરાબર. ડેટાબેઝ અપડેટ કરી નાખે એટલે એ લોકો 10 સેકન્ડ પણ નહીં રાખેલા. એટલે બહુ બધાના લોજિક મૂકેલા હોય કે સેમ જ લેટિટ્યુડ લોંગિટ્યુડ મળે છે. હવે ધારો કે 10 સેકન્ડ થી ત્યાં જ ઉભેલો છે તો અપડેટ નહીં કરે. જો આગળ ખસ્યો હોય તો જ અપડેટ કરે, નહીં તો પછી સર્વર પર લોડ કેટલો બધો વધી જાય. ઓકે, સો આ રીતે તમે ટ્રેકિંગ કરાવી શકો ગૂગલ મેપ પર. ઓકે, ચાલો આટલું જોઈ લો.